કારણ કે મળાઈ મધરી રાત સમય થઈ ગયો. કે છે ને કે નથી મફતમાં મળતા એના મૂળ સુકવવા પડતા ભાઈ. કે નથી મફતમાં મળતા મૂળ એના સુકવવા પડતા મૂળ ભાઈ. એની છાયા હોય, એની એક વેળા હોય, એની છાયા બનાવે. મારો ઘડી દો ઘડી નો મહેમાન, મારો ઘડી દો ઘડી નો મહેમાન. માડી વાલા ગયા માડી વિદેશ, દાયા ના પડ્યા માડી દકાળ, હસલા હતા ઈ હાલ્યા ગયા, એના પગલા પડ્યા રહ્યા મારી નાય. એ મારી નાય ને વાલા હતા ને વિદેશની ઘડીઓ પકડી લીધી. કે છે ને કે સમય વીતી જાય ને ભાઈ, જેને આપણાને રસ્તો દેખાડ્યો હોય ને, રસ્તાના દેખાડનાર વયો જાય. પણ જયારે નાને એવો દીકરો હોય, દીકરાને જયારે બાપ બતાડે કે બાપ, પોતાનો બાપ હોય પોતાના દીકરાને ક્યાં રાખે કે મારા દીકરાને કાલ સવારે હું વયો જાઈશ ને તો મારા દીકરાને દુઃખ ન આવવું જોઈએ. પોતાના બાપની મનની માલિપા એક જ ઓરતો હોય ભાઈ. સમય વીતી જાય મારી નાચ, સમય વીતી જાય. એ મારી નાચ ઓગાળની જગ્યામાં મારા બાપ ના માથે દુઃખ પડી. અને કારણ કે છે ને આ ભાઈ ને કે થોડીક નજર રાખજો આ બાજુ. સત્ય માથે કસોટી હોય, સત્ય માણા હોય ને એની માથે કસોટી હોય. જાણ માણસ ને રોજના મરણ, અજાણ ને પૂરા રાજ, નિર્ધનીઓ ભૂતો નીંદર ભર્યો એને ખાલી પેટ ભર્યા ના કામ. આ જગ્યાની અંદર જેને જેને બાપના વ્યવહારની પડી હોય ને એની નીંદર નો આવે. જ્યારે ખોણે બેઠા રોતા હોય કે મારા બાપનો વ્યવહાર મને ક્યાં મળે. જગ્યાની માલિપા બાપના વ્યવહાર હાટું કાંઈક ભગરા બની ગયા છે. ઘણી ઘણી જગ્યાની માલિપા બાપ એવો જાય ને આપણા રાજ ભાંગી જાય, આપણા રાજનું રજવાડું વયો જાય. એટલે બાપનો વ્યવહાર પાળી દેજો, બાપની રતિ ગતિમાં રહેજો ને કાંઈ કોઈ એવા 5-25 રૂપિયાના
કુટુંબની માલિકા ભાઈઓની માલિકા ભાઈઓના ભાવ ન તોડતા. હું નાચનો દીકરો આજ કહું છું તમને. વીતી જાણે પરવીતી કોણ જાણે મારી નાચરી. એ મારી નાચ જેને વીતી દે છે જાણતો છે. પરવીતી કોણ ના જાણે, જેને પાટાનો બાંધનાર પીડ્યા જાણે. શરીર માથે ગુમડું થઈ જાય ને આપણે, એની વેદના આખું શરીર ભોગવે છે. જ્યારે શરીર માથે ગુમડું થાય ને ત્યારે એની વેદના આખું શરીર ભોગવે. અને આ દેવી છે, દેવી છે કરવત છે. જો આને રતે ગતિની માલિકા પાળી જાવ ને તો આપણાને રાજા બનાવી દે. અને જો એના પાવર થી ફરી જાવ ને તો બજારની માલિકા હાથમાં વાટકો લઈ ભીખ મંગાવે. ઓગાણીની જગ્યામાં મારા બાપ વનાના દુખડા પડ્યા બસડા માટે મારી નાચ. ટોપલીએ બસડા લઈ હાલી નીકળે મારો બાપ વનો હાડા તણ વસતી લઈ. એ મારી નાચ ત્યારે ઓગાણીની જગ્યામાંથી મારો બાપ વનો અઢી વસ્તી હતી અને ઓગાળની જગ્યામાંથી ટોપલીએ લઈ હાલી નીકળ્યો. હાથ ઉકાળી કપરો કાળ પડ્યો તો પોતાના બસડા ખાવ ખાવ કરે કે બાપ, પોતાના બસડા ખાવ ખાવ કરે કે બાપા મને ક્યાંક બટકું રોટલા લાવી દો. ત્રણ દીથી ખાધું નથી. પોતાનો બાપ ક્યાંથી આંખની માલી પા દડદડ આહોડા હાલ્યા. પોતાની માં હતી આંગળીએ બે બસડા લઈ હાલી કે બેટા તારો બાપ હાલ ને, મારો બાપ બનો ગામની માલિપા જાશે અને ગામની માલિપાથી ક્યાંક બટકું રોટલા માંગી લાવશે અને તમારું ગુજારણ કરશે. પોતાના બસડા લઈ ગોર જંગલમાં આવે ભંડારી આકવે મારા બાપ વનો મારી નાચરી. એ ભંડારી આકવે પોતાની વસ્તીને બેહાડે કે બેટા અહીં બેહો. કે ગામની માલિપા પોતાના બાપને તો ચિંતા હોય ને ભાઈ કે મારા બસડાએ ત્રણ દીથી ખાધું. અત્યારે જે જેના દીકરા હોય એને ખબર હોય. જ્યારે પોતાનો માવતરની માલિપા આત્માની માલિપા થાય કે છે ને ભાઈ મરે બહુ હા મરે બેની મરે 10,000 મારી નાચલી. જેને ભાઈ મરે ને એને બહુ હા બેની મરે એને 10,000. જેના બાળાપણમાં માવતર મરી જાય ને ચારેય 10 વાવાય મરી નાય. કે જેને માવતર ન હોય એને ખબર હોય કે ભાઈની માલિપા કેમ રહેવું, મારી દેવીની માલિપા કેમ રહેવું મારી નાય. મારી દ્વાલામ વેળાનો દડી પોતાના બસડા જદી ભંડારીયા કુએ બેહાડી મારો બાપ વનો ગામની માલિપા જના જોડી લઈ હાલી નીકળે મારી નાચરી. મારા બાપુ ના જના જોડી લીધી. જના જોડી લઈ
વાણિયાનું કુળ હતું મારા બાપ બનાને માનતો ન ફાવે ગામની ડેલીએ જઈ અને મારા બાપ બનો કે કોણ મને બટકું રોટલા આપો ને મારા બસડાએ ખાધું નથી તણી મારા બસડા તણ દીધી ભૂખ્યા છે મારા બાપ વનિયાના મારો બાપનો ગામની ઝૂંપડીએ જઈ બટકું રોટલા ભેગા જના જોડી લીધા આ પોતાના બસડા પોકાર કરે કે માં મારો બાપ તણ દીધી ગયો છે હવે મારો બાપ પાછો ન આવે હવે આની કરતા તો અમને મારી નાખ્યા હોત તો હારું તો આ જીવનની માલિકા અમારે જીવવું નથી હાલને આ ભંડારી આ કુવામાં પડી પોતાના પ્રાણ પંખીડા ઉડાડી મૂકવી કે અમે બાળોતિયાના મારી બળે અમે બાળોતિયાના બળેલ છીએ અમે કોઈની સુખના સપના નથી બાળ્યા હો પણ મારો બાપ ક્યાં છે પોતાની માને પોતાના બસડા છે પણ પોતાની માનો જીવ હાલે ભાઈ પોતાના બસડાને મારવાના પોતાના બસડાના બુસડા ભરવા માંડી પોતાના બસડાને સમા કરવા માંડી કે હમણે બેટા તારો બાપ આવશે ગામની માલિકા માંગી લાવશે બેટા એ મારા દીકરા રોતા સાના રોને કે છે ફોડવા દાણો ન મળે જ્યારે મારા બાપ નાય તાતી હાલી તારે તો આ પોતાના બસડા કે માં હવે નહીં રેવાય તારે પોતાના બસડાને ગળે બધું ભરી લીધી અને ગળે બધું ભરી અને ભંડારિયા કુવા હમુ નજરો માંડી એ મારી શાલી છાત્રોજી તને દાદા જહના કે છે તારો તો મારા બાપ બનાના પોતાના બે બસડા અને પોતાની માં લઈ અને ભંડારિયા કુવાની માલિકા ધૂપકો મારી દે મરી પોતાના બસડા લઈ ભંડારિયા કુવાની માલિકા ધૂપકો મારી દે મરી નાખી એ મારા બાપ નાની વસ્તીના પ્રાણ પંખીડા ઉડી ગયા પ્રાણ પંખીડા ઉડી આ મારો બાપ બનો ગામના સીમાડાની માલિક પોતાના બસડાની માલિકા જના જોડીની માલિકા રોટલા લઈને આવે એ બેટા આવો ને મારા બસડા મારા અવલમાં આવો ને તમારી હાટુ ગામની માલિકાથી હું બટકું રોટલા માંગી લાવ્યો છું મારા બાપોના એ ઘણાય હાથ કર્યા પણ પોતાના બસડા હોય તારે અવાજ આપે ને સીમાડે બે સીમાડે રે મારો બાપ બનો મારા બાપ બનાના બસડા ક્યાંય દેખાણા નહીં મારા બાપ બનાએ અહીંયાથી ઝંડા જોડી નાખી દીધી અને મારા બાપ બનાએ જારે 80 વર્ષની ઉંમર હતી મારા બાપ બના જાય મારા બાપ બનાએ અહીંયાથી ડોટી ઉગાડી ક્યાં ભંડારિયા કુવા હામો હો મરી ના
આવો મારા બસડા એ મારા યવલમાં આવો મારા બસડારી ગામની માલી પાઈ મારા બાપો ના મને દુખડા પડ્યા મારી નાય મારા બાપ ના યાદી ડૂટી ઉકાડી અને મારા બસડા ક્યાંય દેખાતા અને મારા બાપ ના જારે ભંડારીઓ કૂવો આવ્યો અને ભંડારીયા કૂવા હમ નજરો કરી તો ઓહો પડે મારી હાડા ત્રણ વસ્તી હતી મારા વનિયા વની લૂંટી લીધી બડાય મારા બાપ નાની વસ્તી ત્યાં લૂંટી લીધી આની કરતા તો મને જગતમાં મારા બાપ વનાનો મારી નાખ્યો હોત તો સારું હતું મને આ જગ્યાની માલિકા મને મારા બાપ વનાનો ઉતારો ન તો મારી નાખ્યો મને મારા બાપ વનાલ વેલાયું પડી મારી નાજરી આવો ગાણી ભંડારીયા કુવા હામુ નજરું માંડી પોતાના વસડા પ્રાણ પંખીડા ઉડી મારો બાપ નોતા ભંડારીયા કુવા માથે પડવા જાય મારી માં ઉગતાની દેવી મેરડી ભંડારીયા કુવા વાળી ઉડાયું ખમા મારા વનિયા ખમા બડા માંગી લે બડાઈ હું વનિયો હું માંગુ કરું મારા જીડુ રતન જેવા મારા દીકરા મરી ગયા મારા હાસા હેલ્લા હતા એ હાલ્યા ગયા મારી અઢી વધી હતી ને મારા બાપ ભોનાની હાલી ગઈ આ જગ્યાની માલિકા હું વનિયો વિશ્વાસી શું કરું મારી નાય આ જગ્યામાં હવે રેવાય નહીં આ જગ્યામાં જીવાય નહીં ત્યારે મારી વસ્તી નથી ને મારા બાપનો હું એકલ શું કરે એકલ માણા ભાઈ શું કરે ભાઈ મારા બાપ બનાય ભંડારીયા કુવા હમો ધુપકો મારવા જાય ઉગતાની દેવી મારી માં મેરડી આવતી રે ભંડારીયા કુવા વાળી ખમા મારા બાપ બના ખમા એક દી બેટા હોનાનો હાલો આપો એની જીંદા રતન નું આખું આપો માંગી લે મારા બાપ બના માંગી લે કે છે इना जिने रतनी आख्यू एक आंख व्याग तो क्या आखो आ पुरुषमिनी माली पास जमता तोय पा भागनो पड़ी रे बड़े मारा बाप बनाना बसड़ा आता मारी हाड़ा तन वस्ती હતી એ તો મરી ગઈ હવે મારા બાપ બનાને હોનાનો હાલો હું કરવો છે કે एक दी तारी हाड़ा तन वस्ती तन पासी आपू तुम्हारी जो हाड़ा तन वस्ती तन पासी आपू तो तन मारा कलनी माली बा तन उगतानी देवी तन भंडारिया कवा वाली तन मारी कलम पूजो के
મારી માં જવું માની મેલડી અમને રોતાના સાના કોણ રાખે કોઈ અમારું અત્યારે આવડું નુખે એવું કોઈ છે નહીં કે તારે હું વિશ્વાસી મારો બાપ બનો એ કલ જા પોતાની અઢી વસ્તી પાછી આપે અને મારા બાપ બનો જા બસકો લઈ પાછો હાલી નીકળે મારી નાઈ મારા દાદા સાંગોદરની જગ્યાની માલિપા ગામો ગામની માલિપા ઓગણિયા પરિવાર થઈ ગઈ અઢી વસ્તીની માલિપા જ્યારે એ શરીરના વ્યવહારની અંદર જ્યારે શરીએ વેલો વધાર્યો હોય કે છે ને ભાઈ કે એક વનના વહાડા હોય જ્યારે ભારે બંધાઈ જાય પાણીના પૂર આવે ત્યારે બાપના દીકરા વન વન વિખાઈ જાય ગામો ગામની માલિપા ઓગણિયા પરિવાર થઈ ગયા તારે આ જગ્યામાં મારો આપનો વ્યવહાર આપનો કાયદો દાદા ગીધર મોતી વિશ્વાસ એ મારા બળદેવ બુઆ કે બેટા આ સાંગોદરની જગ્યાની માલિપા આપના પગલા પાડું આપની કેળાશી માંડું અને બેટા આ જગ્યાની માલિપા જોતા ને મારા બની જાવ ને અને જગ્યાની માલિપા જો જે મારા થઈ ગયા છે ને અને આ સાંગોદરની માલિપા જો રાજા બનાવી નો ફેરવી દઉં ને તો એમ જાણજો મારી શાલી સાદરોજી મારા બાપ બનાની દેવી આવી નથી મારી નારી મારી દુબળી વેલાનો ધણી મારા બાપા ગીધરણ બોલની દેવી મારા વિશ્વાસી મારા બળદેવ ભુવાનું બાવડું ચાલ્યું રેઠું મુકતી આપનો તને ભુવા પડિયાની જોડીઓ બનાવું એમ ભુવા પડિયાની રામ લક્ષ્મણની જોડીઓ બનાવું પણ બેટા એક માળાના મોતીડા રહીજો અને મારી સામો ભાવ રાખજો અને જો માર કે માર મરવા દઉં અને આ જગ્યાની માલિપા તો સાંગોદરની જગ્યાની માલિપા તો ઝીણા ઝીણા લાડ ન લડાવું ને તો આ જગ્યાની માલિપા મારી માં શાલી છાત્રો છે મારા બાપ ભનાની દેવી મારા બાપ ગીધરની દેવી આવી ન કહેવાય મારી તારી માથે વિશ્વાસ રાખું કોઈ મારા નંબર માંડ્યા છે અને આ જગ્યાની માલિપા બોલ અને જો તારા હળાતણ શબ્દ જો ધરતી માથે પડવા દઉં ને તો જગ્યાની માલિપા મારી માં શાલી છાત્રો છે મારી માં મેલડી અને મારી માં જહુમાની મેલડી આવી ન કહેવાય મારી નાઈ
બેટા તને આપનો વાણિયાનો વ્યવહાર આપું પણ તને મારા હાડા તને વજર આપું ને અને મારો ગજરો ગુથેલો છે ને અને બેટા જો તાંબા પિત્તળના લેખ લખ્યા છે ને અને જો તાંબા પિત્તળની માલિબા લેખની માલિબા મેઘ નો માટો મારી હમ ભાવ રાખજે અને જો તમારી હમ ભાવ રાખ મારી હમ વિશ્વાસ રાખ અને જો બેટા તને હીના ઈંડોળે નો ઝુલાવું ને તો મારા બાપ ના ભાગલે દેવી નો મળે મારી ના મારી ભાઈ ના જોર મારે હગા ના જોર એ મારી નથી મારી કાય ભાઈ ના જોર નથી મારી કાય હગા ના જોર નથી મારી દેવી ના જોર પણ જગ્યાની માલિકા જો તારી માથે ઓળતો લઈ અને મનની માલિકા એક તારી અને તારી મીઠી મેર લે હું વિશ્વાસી હું બળદેવ ભો લઈ ફરતો કરું ગામો ગામની માલિકા જાવ ને પણ મારી એક તારી મીઠી મેર હવી જોઈ મારી માથે હો પણ બાપ જાણે દેવી એક જ કે છે દેવી હું કે બેટા પાણીથી પાતળા કરમથી છેટા ધરમથી ઢુકડા રહી અને મારી વસ્તી માથે મારી નાઈટ માથે ભાવ રાખજો અને બેટા જો જગતની માલિકા હોનાની ઢોણીએ પાણી નો ભરાવું ને તો આ સાંગોદરની જગ્યાની માલિકા હું ચાલી ચાદરોજી બેઠી નો કહેવાય બેટા દેવી કે છે ને એક કરવત છે જો દેવીની માલિકા આપડીને રતિ ગતિ પાળી દો ને કે ને દેવી તો આપડા વધારે કામ કરી દે દેવી જતા પણ વેરે દેવી વળતા પણ વેરે આ દેવી છે કરવત છે જે દેવીને રતિ ગતિ જાણતો હોય છે એને જ ખબર હોય દેવીની રતિ ગતિ જે ના જાણતો હોય એને કાંઈ ખબર ન પડે ભાઈ દેવી એક જ છે કામારી દેવીનો બગીચો બનાવ્યો છે અમારી દેવીનો પરાગ વટલો બનાવ્યો છે અને મારી દેવીનો પરાગ વટલો હોય આ વનરાની માલિકા કોઈથી આગ ન લાગે આ બગીચો હોય એ દેવીનો બનાવેલો હોય આ વટલો હોય એ દેવીનો બનાવેલો હોય વર્ષો વીતી જાય ને અને એની હમ ભાવ રાખો એની હમ વિશ્વાસ રાખો તો આ વનરાની માલિકા કોઈથી આગ ન લાગે બાપ કે 5 ભાઈઓનું કુટુંબ હોય અને 5 ભાઈઓના કુટુંબની માલિકા બધા હંધાય ભાઈઓ હરખા ન હોય 5 ની માલિકા 3 હારા હોય 2 નબળ હોય નબળ ના દેખી કોઈ દી જાકારો ન મારવો નબળ ની કાંઈ બે કાંઈ ન હોય તો એનો ભાગ લઈ લેવો એના 5-25 રૂપિયા ઓછા આવે તો એને ભેગો રાખીને દેવી પૂજાડવી તો આપણી દેવીની માલિકા આપણી રતિ ગતિ આપણી કહેવાય છે મારી ના જો
અને ભગત ધાવડી આવી અને આ મારા દાદા વનિયાની દેવીના નવરંગા માંડવે આવી પણ મારી નાઈટના માંડવે આવી અને મારી નાઈટનો જો શોભા નો વધારું ને તો આ જગ્યાની માલિક મારી પાવાના રાજની દેવી આવી નો કહેવાય મારી નાઈટ હો મારી નાઈટ તો દેવીઓનો મહેમાન ગતિ છે આપણી સમાજની અંદર નહીં પણ 18 વર્ષની અંદર જ્યારે દેવીઓને જ્યારે મેળાપ થાય ને કે આ સાંગોદર ગામની માલિકા નવરંગો માંડવો નાખ્યો છે સાંગોદર ગામની માલિકા મારી પાવાના રાજની દેવી આવજે મારી આજ પાવાનો રાજ હુનુ મીકી બે ઘડીની મહેમાન ગતિ કરજે અને બે ઘડીની શોભા વધારી જાજે મારી માં ચાલી સાતરોજીના માંડવે બાપ તારી સેવા નો જાણે તારી ભક્તિ નથી જાણતા પણ બાપ કહે છે ને કે આપણા વડવા આપણી દેવીઓને બાંધી ગયા છે કે મારા બસડા હોય ને કદાચ લાખોના ગુના કરી જાય લાખોની ભૂલો કરી જાય ને તમારા બાપ ગીધર મોતી ન કહી લેજે મારી વસ્તી ને કાંઈ કહેતી નહીં હો માઈ આવી આપે ગુના પગલા પડ્યા મરી નાખ્યો એ મારી માં છેલ્લી છાત્રોજી કંકુના પગલા પડ્યા પણ બેટા જગ્યાની માલિકા કહું છું ને મારો વિશ્વા મારો ભાવ નો તોડતા હો દેવીને એક જ વનરાની માલિકા આગ લાગી કે જ્યારે નાના મોટા કવા કલેજ આવે અને નાના મોટો કવા કલેજ ક્યારે આવે કોઈ જમીનનું હાટું ભાગ પાડે કોઈ રૂપિયાના ભાગ પાડે પણ કોક એવો હપાતર બાપનો દીકરો હોય તો એ દેવીનો રોતો હોય મારી દેવીના ભાગ પડી જાય છે તો અમારી નેવાણો નાયતા જગ્યાની માલિકા નહીં આવે મારી દેવી વેસાઈ જાય છે હો દેવી છે ને એ તો ઘડી બે ઘડીનો મહેમાન છે ગામો ગામની માલિકા દેવીઓ જમી ઘડીકની મહેમાન ગતિ આય કરે તો ઘડીકની બીજા ગામ આ તો પવન રૂપી મારી નાય પવન રૂપી મારી દેવી છે હમણાં મારી દેવી હમણાં આવશે ને હમણાં અમર પિયાલા પી વહી જાય જગ્યાની માલિકા જોઈને આગળ આપણે હાસો ભાવ રાખો અને હાસા અમીના ઓટકાર આપો ને તો જગ્યાની માલિકા મારી દેવી આપણા રાજના પાટ બનાવી છે મારી નાય જો મને હાલી રાજે દેવીને કોક મનાવો એ મારી હપાતર નાય મારી દેવીનો કોક મનાવો ને મારી દેવી હમણાં ખાઈ નિવાલો ખાઈને હાલી જાય છે તારે પોતાના બસડા આવો ઉકાર કરે મારી દેવી હાલી જાય છે કોક મારી હપાતર નાય આવી હોય ને
તમારી દેવીના દર્શન કરી અને ગામની માલિકા વાત થાય કે ભાઈ આજે સાંગોદર ગામની માલિકા મારી દેવીને અને મારી દેવીના અમારા દર્શન છે આવો બાપા એક ઝીરણાનો રાઉન્ડ લઈ તે પછી અમારા આવેલા વટામણતા અમારા જીલુભાઈને પણ 1 કલાકનો રાઉન્ડ દઈશું કે બાપજીને રામ લક્ષ્મણની જોડી બનાવી હોય એવી ભુવા ડિયાની જોડી હોય હું કે આવો આ 2-5 ભાઈઓ ઘડીક રમી લો તો મને પણ આનંદ થઈ જાય આવો આવો ઘડીક રમો મારી ભુવા ડિયારની જોડ્યું રે મારી દેવીનો જુગન રસ્યો એ મારી ભુવા ડિયારની જોડ્યું રે મારી દેવીનો જુગન રસ્યો આવો આવો ઘડીક ઘડીક મોજ કરી લો બે ઘડીક મોજ મારો આટલો ભાવ છે ઘડીક રમવા આવો મારા બાપ કિતની દેવી આ